ગુડ મોર્નિંગ। આજે છે મંગળવાર અને ફ્રીઝરમાંથી હું મલાઈ બહાર કાઢી રહી છું, કારણ કે હવે ઘી ડબ્બામાં ખાલી થઈ ગયું છે તો ઘી બનાવવું પડશે। તો મેં આ મલાઈને ફ્રીઝરમાં મૂકી હતી અને એકદમ જામી ગયેલી છે, બરફ પણ જામી ગયો છે। તો આ ફ્રીઝરમાં મૂકેલી એકદમ હાર્ડ મલાઈ છે, એટલે આને આપણે તરત વલોવી શકતા નથી। તો કેટલીક વાર તરત વલોવાથી મલાઈમાં જે છેલ્લે જ્યારે ઘી બને ત્યારે એમાં બગરી કહીએ ને એ વધારે નીકળે છે। તો એવું ન કરવાથી આપણે મલાઈને વલોવીને જો માખણ બનાવીએ તો વધારે પડતું ઘી પણ બને છે અને સારું બને છે। તો મેં આ મલાઈને કાલે સવારે બહાર કાઢી દીધી હતી ફ્રીઝરમાંથી, અને મેં એમાં 1 ચમચો ભરીને છાશ રેડી દીધી હતી। મારી પાસે છાશ હતી તો મેં છાશ આમાં રેડી દીધી હતી। તમારી પાસે દહીં હોય તો દહીં પણ તમે રેડી શકો છો। એનું એક કારણ છે કે આમાં જ્યારે આપણે મલાઈ લઈએ છીએ ત્યારે મલાઈની સાથે સાથે થોડું ઘણું દૂધ પણ એમાં આવી જતું હોય છે। તો આ દૂધ આપણું દહીં બની જાય, દૂધ વેસ્ટ ન જાય, અંદર બગરી વધારે ન બને, એ માટે આપણે એમાં છાશ અથવા તો દહીં નાખી અને એને જમાવી દઈએ તો સરસ રીતે આપણું માખણ બહાર આવી જાય છે। તો એના માટે હવે આપણે શરૂ કરીશું વિડીયો। તો વિડીયો અંત સુધી જોતા રહેજો, અને હું મારી ચેનલમાં આપનું સ્વાગત કરું છું। અને આજે હું તમારી સાથે શેર કરવાની છું કે મલાઈમાંથી વધુ પ્રમાણમાં ઘી કેવી રીતે કાઢી શકીએ અને એનો પૂરેપૂરો ઉપયોગ કરી શકીએ। એની છાશનો પણ આપણે ઉપયોગ કરી શકીએ। છાશ કેટલીક વાર કડવી થઈ જાય તો રેડી દેવી પડે છે, પણ આપણે અહીં છાશનો પણ ઉપયોગ કરવાના છીએ। અને તમે જોઈ શકો છો કે મારી મલાઈ એકદમ સોફ્ટ થઈ ગઈ છે। કાલે એકદમ હાર્ડ હતી, આજે એકદમ સોફ્ટ થઈ ગઈ છે, અને એમાં દૂધનું પ્રમાણ જરા પણ નથી। એકદમ દહીં મતલબ જામી ગયેલું છે, દૂધ પણ જે હતું તે। તો હવે હું આ મલાઈને એક મોટા વાસણમાં લઈ લઈશ। તો એને મેં પવાલીમાં લઈ લીધું। ધીરેથી પવાલીમાં લેવાનું છે, છાંટા ના ઉડે એ રીતે, અથવા તો બહાર ઢળી ન જાય એ રીતે। હવે એ તપેલીમાં હું જે પણ મલાઈ ચોટેલી છે એને પણ પાણી રેડી અને અંદર રેડી દઈશ। તો 2 ગ્લાસ પાણી તપેલીમાં રેડી દીધું, અને એ પાણી હું મલાઈમાં રેડી દઈશ। વધારે પડતું પાણી મલાઈમાં રેડવાનું નથી, ઓછા જ પાણીમાં આપણે બનાવવાનું છે। અને કેટલાક લોકો આવી પણ ટ્રીક કરતા હોય છે, મિક્સર જારની અંદર મલાઈ નાખી અને એને વલોવતા હોય છે, પણ એનાથી વાસણ પણ વધારે બગડે છે અને કામ થોડું ઝંઝટવાળું થઈ પડે છે। તો આસાનીથી આપણે આવી રીતે મોટી પવાલી કે મોટી તપેલી હોય એમાં બ્લેન્ડર વડે મલાઈમાંથી માખણ કાઢી શકીએ છીએ। તો મેં હવે બ્લેન્ડરની અંદર મૂકી દીધું છે અને ફેરવવાનું ચાલુ કરી દીધું છે। તો તમે આવી રીતે ધીરે ધીરે ફેરવતા જવાનું છે, કારણ કે એક જ જગ્યાએ રાખશો તો જલ્દી માખણ નહીં આવે। તો આપણે હાથેથી પણ એને ફેરવતા રહેવાનું છે દરેક જગ્યાએ। તો થોડીક જ વારમાં માખણ ઉપર આવવા લાગશે। આની છાશ પણ ઉપયોગી છે। હું દર વખતે જ્યારે મલાઈમાંથી ઘી બનાવું છું ત્યારે એ છાશનો ઉપયોગ જરૂરથી કરું છું, અને એકદમ સ્વાદિષ્ટ જ લાગે છે, એમાં કોઈ સ્વાદમાં ફેર લાગતો નથી। તો તમે જોઈ શકો છો કે હવે આપણું જે મલાઈ છે એકદમ ઘટ્ટ થવા લાગ્યું છે। જો વધારે ઘટ્ટ પડતી મલાઈ હોય ને એમાં બ્લેન્ડર નાખી દઈએ તો બ્લેન્ડર પણ જામી જાય છે, અથવા તો એની જે બેટરી હોય એ ઉડી જાય છે। હવે 1 ગ્લાસ મેં પાણી રેડી દીધું છે, ફરીથી માત્ર ને માત્ર 3 ગ્લાસ પાણી અંદર ઉમેર્યું છે। તો જોઈ શકો છો કે આપણી મલાઈમાંથી માખણ હવે છૂટું પડી ગયું છે। એને થોડીક વાર ચલાવી લઈશું।
તો આવી રીતે થોડીક વાર ઉપર નીચે કરી અને ચલાવી લેવાનું છે. તો સરસ રીતે આપણું માખણ હવે તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે બ્લેન્ડરનો ઉપર નીચેનો ભાગ છે આખો જામી ગયો છે માખણથી. આવી રીતે માખણ એકદમ હાથમાં છૂટું ફરતું હોય એવું માખણ થવું જોઈએ. હાથમાં ચોંટશે તો એ માખણ યોગ્ય રીતે આવ્યું નથી એવું સાબિત થાય છે. તો હું બધું જ માખણને એની જે રવાઈ છે બ્લેન્ડરની એના ઉપરથી કાઢી દઈશ. ત્યારબાદ હવે એક વાસણ લઈશ અને એ વાસણમાં આપણું જે માખણ આવ્યું છે એ માખણને બધાને હું કાઢી દઈશ. જરા પણ માખણને વેસ્ટ જવા દેવાનું નથી. તો આવી રીતે ફટાફટ એક હાથ રાખી અને બધું જ માખણ છાશને નીચોવતા જઈ અને બહાર કાઢી દેવાનું છે. જેમ બને એ પ્રમાણમાં છાશને નીચોવી દેવાની. તો આપણે બધું જ માખણ બહાર આવી ગયું છે. એમાં એક ગ્લાસ પાણી ઉપર રેડી અને માખણમાં જે આવી ગયેલી છાશ છે એને પણ આપણે આવી રીતે નીચોવીને કાઢી દઈશું. તો એક બાજુ કરતા જવાનું અને એને દબાવતા જવાનું, તો એમાં રહેલી છાશ પાણી સાથે બહાર આવી જશે. તો એ પાણી મેં રેડી દીધું. હવે તમે આવી રીતે દબાઈને બચેલું પાણી પણ કાઢી શકો છો. હવે મેં એક મોટું વાસણ લઈ લીધું છે. એમાં માખણ નાખી દઈશ અને એને ગેસ ઉપર મૂકી દઈશ. અને જોઈ શકો છો તમે આપણી તપેલી ભરેલી છાશ પણ ઉપયોગી થઈ ગઈ છે. ઘી બનીને રેડી થઈ ગયું છે. હવે એ ઠંડુ થઈ જાય એટલે એને આપણે ડબ્બામાં ગાળી લઈશું. તો સરસ મજાનું ઘી બની ગયું છે અને વધુ પ્રમાણમાં બન્યું છે. ચપટી ભરીને હળદર નાખી હતી એટલે એનો પીળો કલર આવી ગયો છે. તો તમે પણ આવી રીતે ટ્રાય કરજો.